સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મિક્સચરમાં ખાટા ઢોકળાનો લોટ દળી અને ખાટા ઢોકળા અને સાથે લસણની ચટણી બનાવીશું. જો તમે ક્યારેય ઘરે ઢોકળાનો લોટ દળી અને નો રેસિપી ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કડાઈ લેશું અને એમાં અડધો કપ ચણાની દાળ. આ રેસિપીથી આપણે 4 થી 5 લોકો માટે ઢોકળાનું બેટર બનાવી રહ્યા છીએ. ચણાની દાળને મીડિયમ ફ્લેમ પર 3 થી 4 મિનિટ જેવું શેકીશું. સાથે 1 ટીસ્પૂન મેથી દાણા ઉમેરી દઈશું અને એને પણ ચણાની દાળ સાથે મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ જેવું શેકી લઈશું. 3 મિનિટ જેવું થાય એટલે 1 કપ અને ઉપર 1/4 કપ જેટલા મેં અહીંયા જે કણકી ચોખા કહેવાય, ઝીણી વેરાયટીના આવે એ મેં લીધા છે. તમે કોઈ પણ નાની વેરાયટીના ચોખા લઈ શકો છો, બાસમતી ચોખા નહીં લેવાના. ચોખાને પણ આ રીતે 3 થી 4 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું એટલે બે સામગ્રીઓ એકદમ ક્રિસ્પી થઈ જશે. ક્રિસ્પી થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. તો લગભગ તમે 10 થી 15 મિનિટ જેવું રાખશો એટલે આ રીતે ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય એટલે મિક્સરનો નાનો જાર લેવાનો છે. તો મોટો અને મીડિયમ નહીં લઈએ, અડધો અડધો એમ કરી 2 વાર આપણે વાટીશું. તો આ રીતે અડધું મિક્સર જારમાં ઉમેરી અને ઓન ઓફ મિક્સર કરી અને આવો કકરો લોટ, તો બહુ વધારે પડતો જાડો નહીં, તો હજી મને થોડો જાડો લાગે છે તો હજી હું એને થોડો 30 સેકન્ડ જેવો દળી લઈશ. તો લગભગ 1 થી 2 મિનિટ વચ્ચે તમારો લોટ આવો તૈયાર થઈ જશે. તો મિક્સર પહેલાં શરૂઆતમાં ઓન ઓફ કરી અને દળી લેવાનો. એ જ રીતે બીજું બચેલું મિક્સર અને સાથે ઢોકળા આપણા એકદમ રૂ જેવા બને એટલા માટે 2 મુઠ્ઠી જેટલા પૌવા, તો લગભગ 4 ટેબલ સ્પૂન જેટલા પૌવા ઉમેરી એને પણ આ રીતે મેં દળી લીધું છે. લોટને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આપણો આ ઇન્સ્ટન્ટ ઢોકળાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ખાટા ઢોકળા બનાવવાના છે એટલે આપણે એમાં અડધો કપ ખાટું દહીં, અહીંયા તમે 1 કપ જેટલું પણ ઉમેરી શકો છો. મારા પાસે એટલું જ છે અને ખાટું છે એટલે હું થોડું ઉમેરી રહી છું. તમે અહીંયા ખાટી છાશ હોય તો એ પણ ઉમેરી શકો છો. તો અડધો કપ દહીં અને 1 કપ પાણી, તો અડધો કપ કરી અને મેં 1 કપ પાણી ઉમેર્યું છે. તો તમે જો છાશ ઉમેરવાના હોય તો અત્યારે તમારે અહીંયા 1.5 કપ જેટલી છાશ ઉમેરી દેવાની. મિક્સ કરી દઈશું. હજી મને જરૂર છે તો હું અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશ. જો આપણને હજી જરૂર લાગે તો હજી અડધો કપ જેટલું પાણી આપણે ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો તમારી પાસે ખાટી છાશ હોય તો તમારે આ ઢોકળાનો લોટ છાશમાં જ પલાળવાનો, તો એ ધ્યાન રાખવાનું. તો લગભગ મેં અહીંયા હજી અડધો કપ જેટલું હું પાણી લઈ લઈશ. તો 2.5 કપ જેટલું મેં પાણી લીધું અને અડધો કપ દહીં લીધું. તો એ રીતે તમારે ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે 1 કપ દહીં અને 2 કપ જેટલું પણ પાણી લઈ શકો છો. તો આ જે માપથી મેં દળ્યું એનો હું બધા જ ઢોકળા બનાવી રહી છું. પણ જો તમારે 1 પ્લેટ બનાવવી હોય તો એ રીતે થોડું દહીં અને થોડું પાણી મિક્સ કરી અને બેટર પલાળવાનું. તો મિક્સ કરી દઈશું. તો આ રીતે તો લગભગ છાશ ઉમેરવાના હોય તો 3 કપ જેટલી ઉમેરી દેવાની અને આ રીતે બેટર આવું સ્મૂથ થઈ ગયું છે અને ઢાંકી 5 થી 8 કલાક જેવું રેસ્ટ થવા દઈશું. તો અત્યારે વિન્ટર છે એટલે થોડો વધારે ટાઈમ રાખવાનો એટલે ખટાશ આવી જાય દહીંની. તો આ રીતે લગભગ મેં 8 કલાક જેવું રેસ્ટ થવા દીધું અને તમે જોઈ શકો છો એકદમ સારો એવો આથો આવી ગયો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે બેટરને અને હવે આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. તો 4 થી 5 લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા અને 7 થી 8 લસણની કળીઓ આ રીતે લઈ વાટી અને ઉમેરી દઈશું. લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ, તીખાશ સારા એવા પ્રમાણમાં ઉમેરવાની તો સારો ટેસ્ટ આવશે. 1.5 ટીસ્પૂન મીઠું, 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા, અડધો કપ જેટલા મેં મેથીના પાન, તો સાફ કરી ધોઈ અને આ રીતે મેં એને કટ કરી ઉમેરી દીધા છે અને અડધો કપથી 1 કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરીશું. એનાથી તમારા ઢોકળા એકદમ સોફ્ટ એવા બનશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો જો તમને લાગે કે હજી બેટર ખાટું નથી થયું તો તમે 1-2 ચમચી દહીં અત્યારે પણ ઉમેરી શકો છો. ખાટા ઢોકળા હોય એટલે ખાટો ટેસ્ટ હોય તો જ વધારે સારો લાગશે.
અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી મિક્સ કરી દઈશું. તો બેટર આપણું હવે તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઢોકળીઓ ગરમ કરવા મૂકી દઈશું અને જે પ્લેટમાં તમારે ઢોકળા બનાવવાના હોય તો અહીંયા 2 પ્લેટ હું તેલથી ગ્રીસ કરી અને રેડી કરી લઈશ. તો અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી ગ્રીસ કરી લેવાનું. બેટરમાં 1 ટીસ્પૂન ઇનોફ રોટ સોલ્ટ અને સાથે આપણે થોડું 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. અહીંયા ઇનોફ રોટ સોલ્ટ ન હોય તો ખાવાના સોડા ઉમેરવાના, અડધી ટીસ્પૂન જેટલા જ ઉમેરવાના. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બેટરને તરત જ ગ્રીસ કરેલી થાળીમાં અડધું એમ કરી રેડી દઈશું. તો આ રીતે, તો બહુ જાડા પણ નહીં, બહુ પાતળા પણ નહીં, એવા મીડિયમ થીક આપણે આ ઢોકળા બનાવીશું. આ રીતે ફેલાવી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર છાંટી દઈશું. તો બીજી પ્લેટ પણ મેં તૈયાર કરી લીધી છે. ઢોકળામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. 2 પ્લેટ મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે એને બાફીશું. તો 15 મિનિટ હાઈ ફ્લેમ પર હું એને થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો ખાયણી દસ્તામાં 10 જેટલી લસણની કળી, 2 ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને આ રીતે આપણે એની પેસ્ટ વાટી લઈશું. આ રીતે વાટીને ચટણી બનાવશો તો એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો લસણવાળું મરચું આ રીતે તૈયાર છે. હવે આપણે એને સાતળીશું. સાતળવા માટે 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું એક પેનમાં અને સ્લો ફ્લેમ રાખી અને વાટેલું લસણવાળું મરચું ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને 2 થી 3 મિનિટ જેવું આ રીતે ચલાવતા રહીને સાતળી લઈશું. તો થોડી વાર આ રીતે ભેગું મિશ્રણ રહેશે, પછી ધીમે ધીમે જેમ સતળાય એમ છૂટું પડતું જશે. અહીંયા જો તમને લાગે કે તેલની જરૂર છે તો થોડું તેલ તમે વધારે પણ ઉમેરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો લસણવાળું મરચું લગભગ 2 મિનિટ જેવું મેં સાતળી લીધું છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ દહીંને એકદમ સારી રીતે થોડું પાણી ઉમેરી ફેટી અને ઉમેરી દઈશું. તો 4 ટેબલ સ્પૂન જેટલું પાણી, 2 ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ ફેટી મેં ઉમેરી દીધું અને એક જ દિશામાં એને ચલાવતા રહી આ રીતે આપણે 1 મિનિટ જેવું થવા દઈશું. સ્લો ફ્લેમ પર મેં થવા દીધું છે અને 1 ચપટી જેટલો ગોળ ઉમેરીશું એટલે તેલ જે આપણે ઉમેર્યું છે અલગ થઈ જશે અને ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ આ રીતે ડ્રાય થઈ જાય અને તેલ થોડું સાઈડમાં અલગ આવી જાય એ રીતે આપણી ચટણી તૈયાર થઈ જાય એટલે ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને લસણવાળી ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. અને ઢોકળાને થતાં હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ઢાંકણ ખોલી નાઇફથી ચેક કરી લેવાનું. તો બેટર બિલકુલ નથી આવતું એટલે ઢોકળા થઈ ગયા છે. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને ગરમ પ્લેટ હોય ત્યારે જ આપણે એના પર તેલ લગાવી દઈશું. તો આ રીતે 2 પ્લેટને મેં બહાર કાઢી લીધી છે. તો આ રીતે 1 ટીસ્પૂન જેટલું તેલ કે વધારે પણ તમે ઉમેરી શકો છો. આ ઢોકળાને તમે વઘાર કરીને પણ ખાઈ શકો છો. હલકું 1 થી 2 મિનિટ જેવું ઠંડુ થાય એટલે ગરમ હોય ત્યારે જ ઢોકળાના આ રીતે ચોરસ પીસીસ કરી લઈશું. તો ગમે તે શેપમાં તમે કટ કરી શકો છો અને આપણા આ ખાટા ઢોકળા તરત જ કાઢી અને ગરમ હોય ત્યારે જ સર્વ કરો. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર એવા બન્યા છે અને એકદમ પોચા એવા છે. તો તમે ઢોકળા બહુ જ બનાવ્યા હશે પણ આ રીતે ઘરે લોટ દળીને ઢોકળા ન બનાવ્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો અને સાથે ટેસ્ટી એવી લસણની ચટણી સર્વ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ રૂ જેવા પોચા, દૂધી નાખી છે, મેથીનો પણ બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો એકવાર આ ખાટા ઢોકળાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.